हरिओम स्टूडेंट, स्टैंडर्ड 5 सब्जेक्ट छे इंग्लिश 2 चैप्टर नंबर 35। अजे आपणे जोवानुं छे जनरल इंग्लिश, बराबर। एमां चैप्टर नंबर 35 एनुं नाम शुं छे, तो के हैज, बराबर। नाम लखवानुं बाकी छे, आपणे लखी लईए। शुं नाम छे? तो के हैज, HAS। ओके, तो गई वखते आपणे चैप्टर नंबर 34 हैव वाळुं जोईए। अंकल लव्स टू रीड स्टोरीज, मारा काका ने
રીડ એટલે વાંચવું, સ્ટોરી એટલે વાર્તા, પણ સ્ટોરીઝ છે એટલે વાર્તાઓ, બરાબર. લવ એટલે ગમવું, મારા કાકાને વાર્તાઓ વાંચવી ગમે છે. હવે અંકલ છે એ સજીવ છે, અને અંકલ એટલે કાકા, તો એમનો ઉલ્લેખ કરતી વખતે શું આવશે, તો કે હી, બરાબર. તો હી હેઝ મેની સ્ટોરી બુક્સ, તો તેઓની પાસે ઘણી બધી વાર્તાની ચોપડીઓ છે. ઓકે, સ્ટોરી બુક નથી, એટલું સ્ટોરીઝ છે. ચલો ત્રીજું સેન્ટેન્સ જોઈએ કે ધેટ ઇઝ અ પીકોક, ઇટ હેઝ અ લોંગ ટેલ ઓફ ફીધર્સ. પેલો મોર છે, ધેટ દૂરની વસ્તુ છે એટલે પેલો મોર છે, ઇટ હેઝ અ લોંગ ટેલ ઓફ ફીધર્સ. મેં કીધું કોઈ પણ બર્ડ ને એનિમલ, એ ભલે સજીવ છે પણ બર્ડ ને એનિમલનો ઉલ્લેખ કરતી વખતે આપણે શું આવે, તો કે ઇટ, બરાબર. તો ઇટ હેઝ લોંગ ટેલ, લાંબી પૂંછડીવાળા ફીધર્સ એટલે પીછાઓ, તેને લાંબી પૂંછડીવાળા પીછાઓ હોય છે. ઓકે, this is a Sheila, આ Sheila છે, she has lovely long hair. Sheila છોકરી છે એટલે એનો ઉલ્લેખ કરતી વખતે શું આવશે, she, તો તેને લાંબા અને સુંદર વાળ છે. lovely એટલે સુંદર, અને long એટલે લાંબા, hair એટલે વાળ, તેને લાંબા સુંદર વાળ છે. પહેલા લવલી છે, પહેલા શું આવશે, પહેલા તેને સુંદર.
આ ચાર હતા એનું આપણે ભાષાંતર જોયું. હવે સામેની એક્ટિવિટી કરીએ. ફિલ ઇન ધ બ્લેન્ક્સ. ચલો ધ કાઉ ડેશ ટુ હોર્ન્સ. હોર્ન એટલે શિંગડા. ગાયને બે શિંગડા હોય છે. હવે કાઉ છે એ શું થયું? એનિમલ. તો મેં તમને કીધું કે કોઈ પણ એનિમલનો ઉલ્લેખ કરવો હોય અહીંયા આપણે અંડરલાઈન કરી દઈએ એટલે ખબર પડે. બોક્સ પર આવી જઈએ એટલે ખબર પડે. બરાબર. એનિમલનો ઉલ્લેખ કરવો હોય તો શું આવે? કીટ આવે. બરાબર. તો શું થશે કે ધ કાઉ હેઝ, સોરી ધ કાઉ પછી ખાલી જગ્યા છે એટલે શું આવશે? હેઝ. બરાબર. અહીંયા પેજ નંબર 36 ઉપર નીચે ખાલી જગ્યા આપેલી છે ત્યાં તમારે કોઈ આન્સર લખી દેવાના રહેશે. ઓકે. તો ધ કાઉ હેઝ ટુ હોર્ન્સ એટલે કે ગાયને બે શિંગડાઓ હોય છે. જળને
ब्रांच એટલે શાખાઓ અને લીવ્સ એટલે પાંદડાઓ જળની ડાળી હોય ત્યાં નીચે તમે લોકો રીતાર લાંબી લટકતી એની પેલી જોઈ જો છો અને એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ અને જળ પાંદડા ફેલાય એટલે શું કહેવાય શાખાઓ અને લીફ L E A F લીફ એટલે પાંદડું અને લીવ્સ એટલે પાંદડાઓ બહુવચન છે બરાબર તો ટ્રીઝ છે એટલે શું આવશે હેવ આવશે તો ટ્રીઝ હેવ બ્રાન્ચીસ એન્ડ લીવ્સ अवर स्कूल डैश एक स्मॉल प्लेग्राउंड अमारी स्कूल में नानू रमतनू मैदान छे बराबर अवर स्कूल એટલે શું થયું ઈટ થયું તો એમાં શું થશે હેઝ થશે બરાબર એટલે અવર સ્કૂલ હેઝ શું છે એ સ્મોલ પ્લેગ્રાઉન્ડ The table dash four legs. Table, it thayu. Barabar nirju vastu. To ema shu avshe? Has avshe. To the table has four legs. એ ટ્રાયંગલ ડેશ થ્રી સાઇડ્સ ટ્રાયંગલ એટલે ત્રિકોણ તો એ કોની વાત છે ઇટની છે બરાબર ઇટ એટલે નિર્જીવ વસ્તુ એનો ઉલ્લેખ કરીએ તો એ વખતે શું આવશે હેઝ આવશે બરાબર ટ્રાયંગલ એટલે ત્રિકોણ ટ્રાય એટલે ત્રણ અને એંગલ એટલે ખૂણા ત્રણ ખૂણાવાળી આકૃતિ એને શું કહેવાય ત્રિકોણ તો એના ઉપરથી ઇંગ્લિશમાં નામ પડ્યું છે ટ્રાયંગલ બરાબર થ્રી સાઇડ સાઇડ એટલે બાજુઓ ત્રિકોણમાં ત્રણ બાજુઓ હોય અને ત્રણ ખૂણા હોય બરાબર અને પછી સામેના પેજ ઉપર જ ચેપ્ટર આપેલું છે એ જ્યારે આવશે વખતે વિસ્તારથી સમજાવીશ બરાબર અત્યારે ખાલી એટલું યાદ રાખો કે એંગલ એટલે ખૂણો અને સાઈડ એટલે બાજુ બરાબર તો શું થશે હેઝ થશે શું છે થ્રી સાઇડ્સ My mother dash two sisters. મારી માતા she બરાબર તો એને બે બહેનો છે બહેનો ભલે વચન થયું પણ વાત કોની છે પોતાની તમારી મમ્મીની તો એક જ વ્યક્તિ છે એટલે she તો શું થશે has my mother has two sisters એટલે કે મારી માતાને બે બહેનો છે અને છેલ્લું 11મું વી ડેશ એ ન્યુ ટીવી સેટ વી એટલે બહુવચન આની જોડે હેવ એ પહેલો પુરુષ એકવચન અને પહેલો પુરુષ બહુવચન શું થશે વી તો એની જોડે પણ શું આવશે હેવ કે અમારી પાસે નવો ટીવી સેટ છે બરાબર તો શું થશે વી હેવ એ ન્યુ ટીવી સેટ ઓકે ચલો જોઈ લઈએ ધીસ ઇઝ માય બુક આ મારી ચોપડી છે માય એટલે મારી બુક એટલે ચોપડી ધીસ એટલે આ બરાબર કે આ મારી ચોપડી છે ઇટ હેઝ માય નેમ ઓન ઇટ ચોપડીનો ઉલ્લેખ છે એ નિર્જીવ વસ્તુ છે એટલે શરૂઆત સાથે કરીએ ઇટ
बराबर इट नी जोड़े सो आवे हैज तो माय नेम એટલે મારું નામ ઓન ઇટ એટલે મારું નામ તેની ઉપર છે અથવા તો તેની ઉપર મારું નામ છે બરાબર આપણે ક્લાસમાં તમે લોકો આવો તો તમારા ક્લાસ ટીચર અથવા તો જે બી સબ્જેક્ટ ટીચર ભણાવે મેટ્સ તમને કહેતા હોય છે કે તમે લોકો એ જે નોટ ચોપડી બનાવી હોય કે ચોપડા બનાવ્યા હોય તો અવશ્ય એની ઉપર તમારું નામ રોલ નંબર અને સ્ટાન્ડર્ડ ડિવિઝન લખી દેવાનું કદાચ તમે લોકો ક્યાંક જાઓ કોમ્પ્યુટર લેબ ની વાત કરો તો કોમ્પ્યુટર લેબ માં ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય છે કે લેબ માં આવે આવવાની ઉતાવળ અને મેલ પડે પછી ક્લાસમાં જવાની ઉતાવળ તો આટલા વર્ષો થયા મને ઘણી વખત એવું થાય છે કે લોકો પોતાની બુક ભૂલી જાય પેન્સિલ ભૂલી જાય રબર ભૂલી જાય ચલો પેન્સિલ રબર તો આપણે ક્લાસમાં પૂછી જોઈએ તો ખબર પડે કે ભાઈ આ મારું છે પણ બુકમાં તો તરત કઈ રીતે ખબર પડે તો ઉપર તમે નામ અને સ્ટાન્ડર્ડ ડિવિઝન રોલ નંબર લખો હોય તો તરત કહી દે કે ભાઈ આ મારી ચોપડી છે બરાબર તો તેની ઉપર મારું નામ છે માય અંકલ લવ્સ ટુ રીડ સ્ટોરીઝ મારા કાકાને વાર્તાઓ વાંચવી ગમે છે રીડ એટલે વાંચવું સ્ટોરીઝ એટલે વાર્તાઓ અને લવ્સ એટલે ગમે મારા કાકાને વાર્તાઓ વાંચવી ગમે છે હી હેઝ મેની સ્ટોરી બુક્સ તો તેઓની પાસે ઘણી વાર્તાની ચોપડીઓ છે મેની એટલે ઘણા સ્ટોરી બુક્સ એટલે વાર્તાની ચોપડીઓ કાકાનો ઉલ્લેખ છે એટલે શું થશે હી થશે ધેટ ઇઝ અ પીકોક પેલો મોર છે હવે એનો ઉલ્લેખ કરવો હોય વોટ એનિમલનો ઉલ્લેખ કરવો હોય તો શું આવશે ઈટ ઇટ હેઝ અ લોંગ ટેઇલ ઓફ ફિગર્સ બરાબર તેને લાંબા લાંબી પૂંછડીવાળા પીછાઓ હોય છે ટેઇલ એટલે પૂંછડી અને ફિગર્સ એટલે પીછાઓ બરાબર બહુ વજન છે પાછળ એસકાગેલું છે ધીસ ઇઝ શીલા આ શીલા છે શીલા છોકરી છે જેમ માય અંકલનો ઉલ્લેખ કરતા હી હતું એમ શીલાનો ઉલ્લેખ કરતા શું આવશે શી આવશે શી હેઝ લવલી લોંગ હેર લવલી એટલે સુંદર અને લોંગ એટલે લાંબા તો તેની સુંદર લાંબા વાળ છે ઓકે તો આ તો તમને આપેલું જ હતું પણ એમાં મેં શું કર્યું કે એનું ખાલી ભાષાંતર કરીને તમને બતાવ્યું ચલો ધ કાઉ હેઝ ટુ હોર્ન ગાય એનિમલ છે એટલે એનો ઉલ્લેખ કરતી વખતે શું આવશે હેઝ તો ગાયને બે શિંગડાઓ હોય છે The lion has mane on its neck. એમ એની મેન એટલે કેશવાળી અને નેક એટલે ગળું થાય પણ અહીંયા ગળુંની બોલીએ ગરદન બોલીએ કે સિંહને એની ગરદન ઉપર કેશવાળી હોય છે શું આવશે હેઝ આવશે એ વીક વીક એટલે અઠવાડિયું બરાબર એ સજીવ પણ નથી નિર્જીવ પણ નથી ચંદ્રની ઉલ્લેખ હોય તો શું મૂકી દેવાનું હેવ કે એ વીક હેવ સેવન ડેઝ કે અઠવાડિયામાં અથવા તો અઠવાડિયાના સાત દિવસો હોય છે બરાબર આઈ હેવ ટુ લિવ્સ પોતાની વાત છે આઈ ની જોડે હંમેશા શું આવે હેવ આવે કે મારે બે પગ છે ટ્રીઝ હેવ બ્રાન્ચીસ એન્ડ લિવ્સ જળ છે એક મિનિટ આપણે અહીંયા બહુવચન છે તો બહુવચનનો ઉલ્લેખ કરતી વખતે શું આવશે હેવ એકલું ટ્રી હોત તો ઇટ કહેવાય તો શું આવત હેઝ પણ આ બહુવચન છે એટલે શું આવ્યું હેવ આવ્યું કે જળને શાખાઓ અને લીવ્સ એટલે પાંદડાઓ હોય છે અવર સ્કૂલ હેઝ અ સ્મોલ પ્લેગ્રાઉન્ડ અમારી સ્કૂલ એનો ઉલ્લેખ કરતી વખતે શું આવે ઇટ કે ધીસ ઇઝ માય સ્કૂલ ઇટ હેઝ અ સ્મોલ પ્લેગ્રાઉન્ડ એવું કહેવાય કે આ મારી શાળા છે તેમાં એક રમતનું મેદાન છે બરાબર તો અવર સ્કૂલ હેઝ અ સ્મોલ પ્લેગ્રાઉન્ડ સ્મોલ એટલે નાનું પ્લેગ્રાઉન્ડ એટલે રમતનું મેદાન પ્લેગ્રાઉન્ડ અને ગ્રાઉન્ડ એટલે મેદાન ઓકે ધ ટેબલ હેઝ ફોર લેગ્સ કે ટેબલને ચાર પગ હોય છે ઇટ છે એટલે શું આવશે હેઝ આવશે બરાબર એ ટ્રાયંગલ હેઝ થ્રી સાઇડ ટ્રાયંગલ એટલે ત્રિકોણ બરાબર એની જોડે શું આવશે હેઝ થ્રી એટલે ત્રણ સાઇડ એટલે બાજુઓ તો ત્રિકોણને ત્રણ બાજુઓ હોય છે બરાબર માય મધર હેઝ ટુ સિસ્ટર મારી માતા શી તો શીની જોડે શું આવે હેઝ આવે કે મારી માતાને અથવા તો મારી મમ્મીને બે બહેનો છે પછી વી વી હોય તો હંમેશા શું આવે હેવ આઈની જોડે હેવ વીની જોડે હેવ વી હેવ એ ન્યુ ટીવી સેટ અમારી પાસે નવો ટીવી સેટ છે બરાબર તો આજે આપણે ચેપ્ટર નંબર 35 હેઝમાં ઘણી બધી શાંતિથી આપણે બધી એક્ટિવિટી કરી અને ભાષાંતર કર્યું અને ખાલી જગ્યા જોઈ કે સેમાં હેવ આવે અને સેમાં હેઝ આવે બરાબર નેક્સ્ટ ટાઈમ આપણે ચેપ્ટર નંબર 36 છે જેમાં જુદા જુદા શેપ આપેલા છે ટ્રાયંગલ સર્કલ સ્ક્વેર બરાબર એના વિશેની માહિતી જોઈશું આજનો વિડીયો અહીંયા પતે છે અહીંથી દૂર ખસું ને કોડ દેખાય એ વખતે તમારે અહીંયા ભાષાંતર લખવું હોય તો એ લખી દેવાનું અને
અને ખાલી જગ્યા પૂરી બી હોય બ્લેન્ક્સ પૂરી હોય તો એ પણ તમારે લખી દેવાનું.